માણી શકાય એવો હેતુ છે. એટલે ખાસ તો મહેસાણા કાવ્યસભા અને મિત્રો હર્ષદભાઈ, કૌશલ અને બીજા મિત્રો, આ સૌનો ખૂબ આભારી છું કે આ લોકડાઉનના સમયમાં જે સુંદર મજાનો ઉપક્રમ એમણે હાથ ધર્યો છે. એમના જેવા બીજા ઘણા ફેસબુકના ગ્રુપ અને પેજીસ છે કે જેણે આ રીતે કવિતાઓ અને ગુજરાતી સાહિત્યને આપણી સાથે સતત રાખ્યું છે અને હજારો લોકોનો આ લોકડાઉનની અંદર સમય પસાર કરવામાં આ ઉત્તમ સાધન નીવડ્યું છે. સાથે સાથે એ બહાને આપણે ગુજરાતી કવિતાનો વિસ્તાર કરી શક્યા છીએ, આપણે ગુજરાતી કવિતાનો પ્રસાર કરી શક્યા છીએ. પધારો સતીનભાઈ, રાજુભાઈ, દક્ષરાજ. પડઘા પડવાનું કારણ આમ તો ન હોવું જોઈએ. બીજા કોઈને પડે છે પડઘા? બીજું ડિવાઇસ છે એનો ઓડિયો ઓફ કરી દઉં. ઓકે, થેન્ક યુ ઉદયભાઈ. યસ, થેન્ક યુ. ખાસ તો હર્ષદભાઈ, કૌશલભાઈ અને બીજા જે મિત્રો આ પેજ સંભાળી રહ્યા છે એ સૌનો ખૂબ ખૂબ આભારી છું. કારણ કે 50મો સુવર્ણ જયંતિ કાર્યક્રમ હોય અને એવા વખતે આ પ્રકારનું આમંત્રણ મળે અને 50મા કાર્યક્રમમાં આપણી સૌની સાથે કવિતાઓ વાંચવા મળે, માણવા મળે, એનાથી ઉત્તમ કશું ન હોઈ શકે. તો મહેસાણા કાવ્યસભા ગ્રુપનો ખૂબ ખૂબ આભારી છું, પેજનો ખૂબ ખૂબ આભારી છું. આપણે કવિતાઓનો દોર શરૂ કરીએ છીએ. આજે બને ત્યાં સુધી જે ફરમાઈશો મને મળી છે, જે મિત્રોએ ગઝલો, જે કવિતાઓ સાંભળવાની અપેક્ષા રાખી છે, એમને મારી ઈચ્છા છે કે આજે એમને રાજી કરું અને એવી કવિતાઓ જ રજૂ કરું કે જે ફરમાઈશમાં આવી છે અથવા તો જે વધારે ને વધારે લોકપ્રિય નીવડી છે. શરૂઆત એક એવી કવિતાથી કે જેણે છેલ્લા થોડા વખતમાં મને ખૂબ જ જાણીતો પણ કર્યો છે અને એને કારણે હું સતત બધે ઓળખાતો રહ્યો છું. આ કાર્યક્રમની જે જાહેરાત હતી એમાં પણ એનો એક શેર છે એ લેવામાં આવ્યો હતો કે શંકાથી પર થવાય ને ત્યારે જીવાય છે. શંકાથી પર થવાય ને ત્યારે જીવાય છે. શ્રદ્ધા પૂરી સ્થપાય ને ત્યારે જીવાય છે. શંકાથી પર થવાય ને ત્યારે જીવાય છે. શ્રદ્ધા પૂરી સ્થપાય ને ત્યારે જીવાય છે. ને સાવજ અજાણ્યા લોકના દુઃખ દર્દ જોઈને, સાવજ અજાણ્યા લોકના દુઃખ દર્દ જોઈને આ આંખ ભીની થાય ને ત્યારે જીવાય છે. સાવજ અજાણ્યા લોકના દુઃખ દર્દ જોઈને આ આંખ ભીની થાય ને ત્યારે જીવાય છે. ને હોવું નશામાં એકલું કાફી નથી હોતું. હોવું નશામાં એકલું કાફી નથી હોતું. પીડા બધી ભૂલાય ને ત્યારે જીવાય છે. હોવું નશામાં એકલું કાફી નથી હોતું. પીડા બધી ભૂલાય ને ત્યારે જીવાય છે. ને ગમતું કોઈક આવીને પૂછી લે કેમ છો. ગમતું કોઈક આવીને પૂછી લે કેમ છો. ડૂમો પછી ભરાય ને ત્યારે જીવાય છે. ગમતું કોઈક આવીને પૂછી લે કેમ છો. ડૂમો પછી ભરાય ને ત્યારે જીવાય છે. ને છૂટા છવાયા શેર લખો સાચવો ભલે. છૂટા છવાયા શેર લખો સાચવો ભલે. આખી ગઝલ લખાય ને ત્યારે જીવાય છે. છૂટા છવાયા શેર લખો સાચવો ભલે. આખી ગઝલ લખાય ને ત્યારે જીવાય છે. ને તારા થઈ જવાથી મને એ ખબર પડી. તારા થઈ જવાથી મને એ ખબર પડી. તારા થઈ જવાય ને ત્યારે જીવાય છે. તારા થઈ જવાથી મને એ ખબર પડી. તારા થઈ જવાય ને ત્યારે જીવાય છે. બીજી રચના કે રંગ પૂરતા ચિત્ર ધોળું થાય તો હું શું કરું.
રંગ પૂરતા ચિત્ર ધોળું થાય તો હું શું કરું? દર્દ જો જાતે પટોળું થાય તો હું શું કરું? રંગ પૂરતા ચિત્ર ધોળું થાય તો હું શું કરું? દર્દ જો જાતે પટોળું થાય તો હું શું કરું? ને એમને કહી દો કે સપને આવજા બહુ ના કરે. એમને કહી દો કે સપને આવજા બહુ ના કરે. આંખનું પાણી આ ડોળું થાય તો હું શું કરું? એમને કહી દો કે સપને આવજા બહુ ના કરે. આંખનું પાણી આ ડોળું થાય તો હું શું કરું? ને એક પારેવું જુઓ હાથેથી ચિઠ્ઠી છીનવી. એક પારેવું જુઓ હાથેથી ચિઠ્ઠી છીનવી. એમને આપીને ભોળું થાય તો હું શું કરું? એક પારેવું જુઓ હાથેથી ચિઠ્ઠી છીનવી. એમને આપીને ભોળું થાય તો હું શું કરું? ને જિંદગીએ એટલું કહી હાથને ઊંચા કર્યા. જિંદગીએ એટલું કહી હાથને ઊંચા કર્યા. સહેજ જો ખાટું કે મોડું થાય તો હું શું કરું? જિંદગીએ એટલું કહી હાથને ઊંચા કર્યા. સહેજ જો ખાટું કે મોડું થાય તો હું શું કરું? ને જે અહીં આવ્યા પથારા પાથરી બેસી ગયા. આપ સૌને અર્પણ છે આશર કે જે અહીં આવ્યા પથારા પાથરી બેસી ગયા. આ હૃદય એથી જો પહોળું થાય તો હું શું કરું? જે અહીં આવ્યા પથારા પાથરી બેસી ગયા. આ હૃદય એથી જો પહોળું થાય તો હું શું કરું? ને હું નિજાનંદે ગઝલ તાજી કોઈ લલકારતો. હું નિજાનંદે ગઝલ તાજી કોઈ લલકારતો. એકલો બેઠો તો ટોળું થાય તો હું શું કરું? હું નિજાનંદે ગઝલ તાજી કોઈ લલકારતો. એકલો બેઠો તો ટોળું થાય તો હું શું કરું? રંગ પૂરતા ચિત્ર ધોળું થાય તો હું શું કરું? દર્દ જો જાતે પટોળું થાય તો હું શું કરું? બીજી ફરમાઈશ જે થયેલી છે રચનાઓ પૈકીની એક. 2 દિવસથી મેં ફેસબુક ઉપર લખેલું હતું કે જે ભાવકો ચાહકો છે જેમને મારી કોઈ સ્પેસિફિક ગઝલ વાંચવી સાંભળવી હોય તો મને ચોક્કસ લખે. અને બહુ બધા મિત્રોએ કમેન્ટ્સમાં મેસેજમાં વોટ્સએપથી મને થોડી રચનાઓ છે એ લખી મોકલેલી અને એ મેં પ્રયત્ન કર્યો છે આજના કાર્યક્રમમાં એને ઇન્કોર્પોરેટ કરવાનો કે મનના નબળા ભાવો સાથે હું પણ જીવું તું પણ જીવે. મનના નબળા ભાવો સાથે હું પણ જીવું તું પણ જીવે. રોજ નવી અફવાઓ સાથે હું પણ જીવું તું પણ જીવે. મનના નબળા ભાવો સાથે હું પણ જીવું તું પણ જીવે. રોજ નવી અફવાઓ સાથે હું પણ જીવું તું પણ જીવે. સાવ અચાનક ભાંગી પડતી હિબકા ભરતી રાત લઈને. સાવ અચાનક ભાંગી પડતી હિબકા ભરતી રાત લઈને. તૂટેલા સપનાઓ સાથે હું પણ જીવું તું પણ જીવે. સાવ અચાનક ભાંગી પડતી હિબકા ભરતી રાત લઈને. તૂટેલા સપનાઓ સાથે હું પણ જીવું તું પણ જીવે. કોની સામે કયા કારણથી કેવી રીતે ક્યાં જઈ લડીએ? કોની સામે કયા કારણથી કેવી રીતે ક્યાં જઈ લડીએ? બુઠ્ઠી આ તલવારો સાથે હું પણ જીવું તું પણ જીવે. કોની સામે કયા કારણથી કેવી રીતે ક્યાં જઈ લડીએ? બુઠ્ઠી આ તલવારો સાથે હું પણ જીવું તું પણ જીવે. સામે મળતો એક એક ચહેરો અણજાણીતા ભેદ ઉગાડે. સામે મળતો એક એક ચહેરો અણજાણીતા ભેદ ઉગાડે. પળપળના આઘાતો સાથે હું પણ જીવું તું પણ જીવે. સામે મળતો એક એક ચહેરો અણજાણીતા ભેદ ઉગાડે. પળપળના આઘાતો સાથે હું પણ જીવું તું પણ જીવે. કંઈક ઉમેર્યું ગુણ્યું ભાગ્યું છેવટ સઘળું બાદ કરીને. કંઈક ઉમેર્યું ગુણ્યું ભાગ્યું છેવટ સઘળું બાદ કરીને.
શેષ બચેલા શ્વાસો સાથે હું પણ જીવું, તું પણ જીવે. કંઈક ઉમેર્યું, ગુણ્યું, ભાગ્યું, છેવટ સઘળું બાદ કરીને શેષ બચેલા શ્વાસો સાથે હું પણ જીવું, તું પણ જીવે. મનના નબળા ભાવો સાથે હું પણ જીવું, તું પણ જીવે. રોજ નવી અફવાઓ સાથે હું પણ જીવું, તું પણ જીવે. જીતભાઈ, અગનભાઈ, ઉમેશભાઈ, બાબુલાલ, વેલકમ. આપ સૌનો સ્વાગત છે. જિજ્ઞાબેન નમસ્તે. હર્ષદભાઈ, કૌશલભાઈ, સૌ મિત્રોનો હું ખૂબ ખૂબ આભારી છું. આપ સૌને આવકારું છું. બધાના નામ તો નહીં લઈ શકું કારણ કે કમેન્ટ ઘણી બધી ઝડપથી જાય છે, પણ પ્રયત્ન કરું છું કે જે મિત્રો મને દેખાય છે. આ જગતભાઈ, ચાની પણ વાત કરીશું અને કશું ખૂટતું નથી પણ લઈશું. કે ચાલને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું. ચાલને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું. સપનાને આજે સાવ જ ઉગાડું કહીને આવ્યો છું. ચાલને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું. સપનાને આજે સાવ જ ઉઘાડું કહીને આવ્યો છું. ને રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો. રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો. ચાહું છું તમને એવું પરબારું કહીને આવ્યો છું. રોજ આ સામે આવી સંતાવાની રમતથી થાક્યો તો. ચાહું છું તમને એવું પરબારું કહીને આવ્યો છું. ને જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું. જો અસમંજસમાં બેઠું બે હાથે માથું પકડીને, અળવિતરા મનને હું એક ઉખાણું કહીને આવ્યો છું. ને એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા, પણ એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા, પણ હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું. એની સામે ટેવ મુજબ બે હાથ તો જોડી દીધા, પણ હું ગુસ્સામાં એને ના કહેવાનું કહીને આવ્યો છું. ને ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર. ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર. ખૂણા પરની કિટલીએ બે ચાનું કહીને આવ્યો છું. ચાલ અરીસામાંથી નીકળ બહાર ને ગમતી વાતો કર. ખૂણા પરની કિટલીએ બે ચાનું કહીને આવ્યો છું. ચાલને પડતું મૂક હવે ફળવાનું કહીને આવ્યો છું. સપનાને આજે સાવ જ ઉગાડું કહીને આવ્યો છું. જગતભાઈએ ફરમાઈશ કરી એ અને બીજા પણ બહુ બધા મિત્રોએ, ખાસ કરીને યુવાન જે દોસ્તો છે ફેસબુકના ફ્રેન્ડ લિસ્ટમાં, એમને ગમતી બે રચનાઓ હું લઉં છું. પ્રણયને લગતી રચનાઓ છે. કદાચ કાવ્ય તત્વ એટલું બધું નહીં હોય, પણ ખબર નહીં, બધાને એ બહુ ટચ કરી જતી રચનાઓ છે અને મને પોતાને પણ અંગત રીતે ગમતી ગઝલો છે બંને. કે કશું ખૂટતું નથી, કશું ખૂટતું નથી તો એ કશું આપી જવાને આવ. કશું ખૂટતું નથી તો એ કશું આપી જવાને આવ. તું મારી જિંદગીમાં કોઈને કોઈ બહાને આવ. કશું ખૂટતું નથી તો એ કશું આપી જવાને આવ. તું મારી જિંદગીમાં કોઈને કોઈ બહાને આવ. ને મજાનું સ્વપ્ન થઈને પાંપણો કેરા બિછાને આવ. મજાનું સ્વપ્ન થઈને પાંપણો કેરા બિછાને આવ. તું મારી સંગ આખાએ ગગનને આંબવાને આવ. મજાનું સ્વપ્ન થઈને પાંપણો કેરા બિછાને આવ. તું મારી સંગ આખાએ ગગનને આંબવાને આવ. બની જા ગીતનો લઈ, બની જા ગીતનો લઈ કે ગઝલનો કોઈ મિસરો થા. બની જા ગીતનો લઈ કે ગઝલનો કોઈ મિસરો થા. મૂકી રાખી છે મેં એ ડાયરીના પાને પાને આવ. બની જા ગીતનો લઈ કે ગઝલનો કોઈ મિસરો થા. મૂકી રાખી છે મેં એ ડાયરીના પાને પાને આવ. ને છુપાવીને તને રાખી શકું એવી વ્યવસ્થા છે.
છુપાવીને તને રાખી શકું એવી વ્યવસ્થા છે. જરા હિંમત કરીને બસ હૃદયના ચોરખાને આવ. છુપાવીને તને રાખી શકું એવી વ્યવસ્થા છે. જરા હિંમત કરીને બસ હૃદયના ચોરખાને આવ. ને મેં ઈશ્વરને નથી જોયો, અનુભવ્યો કે સાંભળ્યો. મેં ઈશ્વરને નથી જોયો, અનુભવ્યો કે સાંભળ્યો. છતાં કલ્પી શકું છું હું તને પણ એ જ સ્થાને. આવ. મેં ઈશ્વરને નથી જોયો, મેં ઈશ્વરને નથી જોયો, અનુભવ્યો કે સાંભળ્યો. છતાં કલ્પી શકું છું હું તને પણ એ જ સ્થાને. આવ. કશું ખૂટતું નથી તો એ કશું આપી જવાને આવ. તું મારી સંગ આખાએ ગગનને આંબવાને આવ. તું મારી જિંદગીમાં કોઈને કોઈ બહાને આવ. વેલકમ સ્નેહીભાઈ. હા, હિન્દી રચનાઓ લઈશ. છેલ્લી લગભગ 10-15 મિનિટ રહે ત્યારે આપણે થોડી હિન્દી રચનાઓ પણ લઈશું. બીજી જે આ રજૂ કરી એ જ પ્રકારના ભાવવાળી ગઝલ છે કે મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં. મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં. પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં. મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં. પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં. ને બધું મળતું નથી માંગીએ, બધું જોતું નથી મારે. બધું મળતું નથી માંગીએ, બધું જોતું નથી મારે. હા, મારે વાવવું છે એક બસ અરમાન તારામાં. બધું મળતું નથી માંગીએ, બધું જોતું નથી મારે. હા, મારે વાવવું છે એક બસ અરમાન તારામાં. ને જરા સમજાવ તારી આંખને ના આમ ડારો દે. જરા સમજાવ તારી આંખને ના આમ ડારો દે. નથી મેં આદર્યું કોઈ નવું તોફાન તારામાં. જરા સમજાવ તારી આંખને ના આમ ડારો દે. નથી મેં આદર્યું કોઈ નવું તોફાન તારામાં. ને જડી આવે તને તો સાચવીને આપજે પાછું. જડી આવે તને તો સાચવીને આપજે પાછું. ભૂલ્યો છું ક્યાંક હું મારું બધુંએ ભાન તારામાં. જડી આવે તને તો સાચવીને આપજે પાછું. ભૂલ્યો છું ક્યાંક હું મારું બધુંએ ભાન તારામાં. ને કદી એકાંતમાં મારા વિચારો લાવીને જોજે. કદી એકાંતમાં મારા વિચારો લાવીને જોજે. થવા લાગે છે કેવા રંગને રોગાન તારામાં. કદી એકાંતમાં મારા વિચારો લાવીને જોજે. થવા લાગે છે કેવા રંગને રોગાન તારામાં. ને હવે બસ એક ઈચ્છા છે ફળે તો પાડ ઈશ્વરનો. હવે બસ એક ઈચ્છા છે ફળે તો પાડ ઈશ્વરનો. હું પામું અંત ને પામું પુનઃ ઉત્થાન તારામાં. હવે બસ એક ઈચ્છા છે ફળે તો પાડ ઈશ્વરનો. હું પામું અંત ને પામું પુનઃ ઉત્થાન તારામાં. મને તું આપજે એકાદ કોઈ સ્થાન તારામાં. પછી જો સર કરી લઉં કેટલા સોપાન તારામાં. થેન્ક યુ હર્ષદભાઈ, જિજ્ઞાબેન, સતીનભાઈ, થેન્ક યુ વેરી મચ. મને પણ સતીનભાઈ ખૂબ આનંદ છે કે 50મા કાર્યક્રમમાં મને આ તક મળી અને મિત્રોએ આ સુંદર મજાના અવસરમાં મને સહભાગી બનાવ્યો. પરેશભાઈ, સ્વાગત છે. જીતુભાઈ, ભરતભાઈ, વાહ. મનીષા, વેલકમ. એકલી, બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. એકલી, બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. એકલી, બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. નમસ્તે મનોજભાઈ. કાશને ભૂલીને જેઓ હાશ લઈ જીવતા હતા. કાશને ભૂલીને જેઓ હાશ લઈ જીવતા હતા એ જ સાચા અર્થમાં હળવાશ લઈ જીવતા હતા.
એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા, જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા, કાશને ભૂલીને જેવો હાશ લઈ જીવતા હતા, એ જ સાચા અર્થમાં હળવાશ લઈ જીવતા હતા. ને એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. કોણ જાણે આપણે કઈ આશ લઈ જીવતા હતા. એમણે એકાદ વેળા પણ અહીં જોયું નહીં. કોણ જાણે આપણે કઈ આશ લઈ જીવતા હતા. ને આ સંબંધો કોઈ પણ મોસમમાં મોહરી ક્યાં શક્યા. આ સંબંધો કોઈ પણ મોસમમાં મોહરી ક્યાં શક્યા. પાંદડે એ કાયમી પીળાશ લઈ જીવતા હતા. આ સંબંધો કોઈ પણ મોસમમાં મોહરી ક્યાં શક્યા. પાંદડે એ કાયમી પીળાશ લઈ જીવતા હતા. ને એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં. એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં. આ અમે કેવી ક્ષણોની તાશ લઈ જીવતા હતા. એક પણ પાનું હુકમનું કોઈ દી નીકળ્યું નહીં. આ અમે કેવી ક્ષણોની તાશ લઈ જીવતા હતા. ને પહોંચતા વેત જ પૂછાયો એક પ્રશ્ન સ્વર્ગમાં. પહોંચતા વેત જ પૂછાયો એક પ્રશ્ન સ્વર્ગમાં. કેટલા વર્ષોથી આવી લાશ લઈ જીવતા હતા. પહોંચતા વેત જ પૂછાયો એક પ્રશ્ન સ્વર્ગમાં. કેટલા વર્ષોથી આવી લાશ લઈ જીવતા હતા. એકલી બસ એકલી કડવાશ લઈ જીવતા હતા. જિંદગીમાં એટલે અવકાશ લઈ જીવતા હતા. પધારો રાજેશભાઈ. થેન્ક યુ જીતુભાઈ. વારીશભાઈ નમસ્તે. હજુ પણ એ અસ્મિતા પર્વ અને આપ બધા મિત્રો યાદ આવો છો. પ્રણામ વારીશભાઈ, વેલકમ. યોગેશભાઈ સ્વાગત છે. ખૂબ ખૂબ નમસ્કાર. યસ ડૉક્ટર મનોજભાઈ. હા થેન્ક યુ. આગળની ગઝલ ફરીથી ફરમાઈશની જે ગઝલો છે એમાંથી જ કે કહો ને ક્યાં સુધી આ જિંદગી પર કાટ હોવાનો. કહો ને ક્યાં સુધી આ જિંદગી પર કાટ હોવાનો. કદી એવો દિવસ પણ આવશે ચળકાટ હોવાનો. કહો ને ક્યાં સુધી આ જિંદગી પર કાટ હોવાનો. કદી એવો દિવસ પણ આવશે ચળકાટ હોવાનો. ને હંમેશા એ જ કરવું જે સુજાડે માયલો તમને. હંમેશા એ જ કરવું જે સુજાડે માયલો તમને. મૂકો દરકાર એની બહાર તો ઘોંઘાટ હોવાનો. કહો ને ક્યાં સુધી આ જિંદગી પર કાટ હોવાનો. કદી એવો દિવસ પણ આવશે ચળકાટ હોવાનો. ને હંમેશા એ જ કરવું જે સુજાડે માયલો તમને. મૂકો દરકાર એની બહાર તો ઘોંઘાટ હોવાનો. ને લગાડો ના કદી એની કશીએ વાતનું માઠું. લગાડો ના કદી એની કશીએ વાતનું માઠું. હશે એ મિત્ર સાચો સાવ તો મોફાટ હોવાનો. લગાડો ના કદી એની કશીએ વાતનું માઠું. હશે એ મિત્ર સાચો સાવ તો મોફાટ હોવાનો. ને કરું છું બંધ મુઠ્ઠીને સરકતો જાય છે તોય. કરું છું બંધ મુઠ્ઠીને સરકતો જાય છે તોય. સમયનો વેગ જ્યારે પણ જુઓ પૂરપાટ હોવાનો. કરું છું બંધ મુઠ્ઠીને સરકતો જાય છે તોય. સમયનો વેગ જ્યારે પણ જુઓ પૂરપાટ હોવાનો. ને ગણીને ચૂકવ્યા એક એક શ્વાસો તો જીવાયું છે. ગણીને ચૂકવ્યા એક એક શ્વાસો તો જીવાયું છે. ખબર નહોતી કે સોદો આય મોંઘો દાટ હોવાનો. ગણીને ચૂકવ્યા એક એક શ્વાસો તો જીવાયું છે. ખબર નહોતી કે સોદો આય મોંઘો દાટ હોવાનો. કહો ને ક્યાં સુધી આ જિંદગી પર કાટ હોવાનો. કદી એવો દિવસ પણ આવશે ચળકાટ હોવાનો. થેન્ક યુ ઉમેશભાઈ. થેન્ક યુ યોગેશભાઈ. બીજી પર્સનલી મને ગમતી રચના કે કોણ તારું કોણ મારું છોડ ને. કોણ તારું
કોણ મારું છોડને, એકલા છે દોડવાનું, દોડને. કોણ તારું, કોણ મારું છોડને, એકલા છે દોડવાનું, દોડને. ને જ્યાં ટકોરા મારવાનું વ્યર્થ છે, જ્યાં ટકોરા મારવાનું વ્યર્થ છે, કામ લે હિંમતથી, તાળું તોડને. કોણ તારું, કોણ મારું છોડને, એકલા છે દોડવાનું, દોડને. ને જ્યાં ટકોરા મારવાનું વ્યર્થ છે, કામ લે હિંમતથી, તાળું તોડને. ને રોજ જે ચહેરો સતત જોવો ગમે, રોજ જે ચહેરો સતત જોવો ગમે, આઈના પર એ જ ચહેરો ચોડને. રોજ જે ચહેરો સતત જોવો ગમે, આઈના પર એ જ ચહેરો ચોડને. ને કેટલા ભેગા થયેલા છે સ્મરણ, કેટલા ભેગા થયેલા છે સ્મરણ, તું સમયનો સહેજ ગલ્લો ફોડને. કેટલા ભેગા થયેલા છે સ્મરણ, તું સમયનો સહેજ ગલ્લો ફોડને. ને લે હવે વધસ્તંભ પર આવી ઊભા, લે હવે વધસ્તંભ પર આવી ઊભા, હોય ખિલ્લા એટલા તું ખોડને. લે લે હવે વધસ્તંભ પર આવી ઊભા, હોય ખિલ્લા એટલા તું ખોડને. ને ત્યાં નિરંતર ઈશ વસતો હોય છે, ત્યાં નિરંતર ઈશ વસતો હોય છે, તું હૃદય સાથે હૃદયને જોડને. ત્યાં નિરંતર ઈશ વસતો હોય છે, તું હૃદય સાથે હૃદયને જોડને. કોણ તારું, કોણ મારું છોડને, એકલા છે દોડવાનું, દોડને. હા જગતભાઈ, વચ્ચે કોક તો બોલોની તમે ફરમાઈશ કરેલી. આ એક એવી ગઝલ છે કે જે મેં બહુ મારી લેખનના ખૂબ શરૂઆતના વર્ષો, એટલે કે 1990ના દાયકાની શરૂઆતના વર્ષોમાં કવિશ્રી રાજ લખતરવીને ત્યાં બેસીને લખેલી. કોક તો બોલો રદીફ રાજ લખતરવીની છે, અને એ વખતે એના ઉપરથી એ રદીફ લઈ અને આ એક ગઝલ મેં લખેલી, લગભગ 93-94ના સમયગાળામાં, કે અટકશે ક્યાં જઈને આ જમાનો, કોક તો બોલો. એક્સક્યુઝ મી. અટકશે ક્યાં જઈને આ જમાનો, કોક તો બોલો. વખત આથી શું ભારે થવાનો, કોક તો બોલો. આ મતલા ખાસ તો અત્યારે કોરોના કાળમાં બહુ ફિટ બેસે એવો છે, કે અટકશે ક્યાં જઈને આ જમાનો, કોક તો બોલો. વખત આથી શું ભારે થવાનો, કોક તો બોલો. ને જન્મ આ માનવી કેરો મળ્યો વરદાન રૂપે, કે જન્મ આ માનવી કેરો મળ્યો વરદાન રૂપે, કે ખુદાએ લાગ ગોત્યો છે સજાનો, કોક તો બોલો. અટકશે ક્યાં જઈને આ જમાનો, કોક તો બોલો. વખત આથી શું ભારે થવાનો, કોક તો બોલો. ને જન્મ આ માનવી કેરો મળ્યો વરદાન રૂપે, કે ખુદાએ લાગ ગોત્યો છે સજાનો, કોક તો બોલો. ને હૃદયની લાગણીઓ, પ્રેમ ને વિશ્વાસ સંબંધો, હૃદયની લાગણીઓ, પ્રેમ ને વિશ્વાસ સંબંધો, થશે અંજામ શું આખર બધાનો, કોક તો બોલો. હૃદયની લાગણીઓ, પ્રેમ ને વિશ્વાસ સંબંધો, થશે અંજામ શું આખર બધાનો, કોક તો બોલો. ને બધું ભૂલી જવું છે દોસ્ત મારે, બોલ શું કરવું. બધું ભૂલી જવું છે દોસ્ત મારે, બોલ શું કરવું. અનુભવ છે અહીં કોને નશાનો, કોક તો બોલો. બધું ભૂલી જવું છે દોસ્ત મારે, બોલ શું કરવું. અનુભવ છે અહીં કોને નશાનો, કોક તો બોલો. ને હજારો વેદનાઓ મેં છુપાવી છે હૃદયમાં હે, હજારો વેદનાઓ મેં છુપાવી છે હૃદયમાં હે, મળે કયો આદમી આવા ગજાનો, કોક તો બોલો. હજારો વેદનાઓ મેં છુપાવી છે હૃદયમાં હે, મળે કયો આદમી આવા ગજાનો, કોક તો બોલો. ને અનોખી આપણી મહેફિલ અને અંદાજ નોખો છે. આજની આ 50મી મહેફિલ, અનોખી આપણી મહેફિલ અને અંદાજ નોખો છે.
મળ્યો છે માંડ આ મોકો મજાનો. કોક તો બોલો. અનોખી આપણી મહેફિલ અને અંદાજ નોખો છે. મળ્યો છે માંડ આ મોકો મજાનો. કોક તો બોલો. ને અમે તો પાર્થ હૈયું ઠાલવી બેઠા ગઝલ રૂપે. પાર્થના તખલ્લુસથી હું ગઝલો લખું છું, પણ બહુ ઓછી જગ્યાએ તખલ્લુસ વાપરવાનું થતું હોય છે. કે અમે તો પાર્થ હૈયું ઠાલવી બેઠા ગઝલ રૂપે. ન રાખો આજ કોઈ ભેદ છાનો. કોક તો બોલો. અમે તો પાર્થ હૈયું ઠાલવી બેઠા ગઝલ રૂપે. ન રાખો આજ કોઈ ભેદ છાનો. કોક તો બોલો. અટકશે ક્યાં જઈને આ જમાનો. કોક તો બોલો. વખત આથીએ શું ભારે થવાનો. કોક તો બોલો. થેન્ક યુ ઉદયભાઈ, થેન્ક યુ મનેશભાઈ, ઉમેશભાઈ, દાસ, કૌશિક, વેલકમ. થેન્ક યુ જગત, થેન્ક યુ વારીશભાઈ, થેન્ક યુ હાર્દિક, વેલકમ અંજનાબેન. એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા. એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા. ને પછી એને જ પાછું દાટતા વર્ષો થયા. એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા. ને પછી એને જ પાછું દાટતા વર્ષો થયા. ને જે કશું સમજાયું એ સ્વીકારતા વર્ષો થયા. જે કશું સમજાયું એ સ્વીકારતા વર્ષો થયા. જે સ્વીકાર્યું એ બધું અપનાવતા વર્ષો થયા. એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા. ને પછી એને જ પાછું દાટતા વર્ષો થયા. જે કશું સમજાયું એ સ્વીકારતા વર્ષો થયા. જે સ્વીકાર્યું એ બધું અપનાવતા વર્ષો થયા. ને જિંદગીને શરત વિના ચાહવાની હોય છે. જિંદગીને શરત વિના ચાહવાની હોય છે. આટલી સમજણ ને ડાપણ આવતા વર્ષો થયા. આવો નાઝીરભાઈ. જિંદગીને શરત વિના ચાહવાની હોય છે. આટલી સમજણ ને ડાપણ આવતા વર્ષો થયા. ને આંસુઓ અવહેલના પીડા ઉદાસી ને વ્યથા. આંસુઓ અવહેલના પીડા ઉદાસી ને વ્યથા. એ જ રસ્તે એક ધારું ચાલતા વર્ષો થયા. આંસુઓ અવહેલના પીડા ઉદાસી ને વ્યથા. એ જ રસ્તે એક ધારું ચાલતા વર્ષો થયા. ને એમણે પૂછ્યું, હું તારી જિંદગીમાં હોત તો. એમણે પૂછ્યું, હું તારી જિંદગીમાં હોત તો. કેમ કહેવું એમને કે ધારતા વર્ષો થયા. એમણે પૂછ્યું, હું તારી જિંદગીમાં હોત તો. કેમ કહેવું એમને કે ધારતા વર્ષો થયા. ને માછલીની આંખ તો પડવારમાં વીંધી અમે. માછલીની આંખ તો પડવારમાં વીંધી અમે. ત્રાજવે ઊભા રહીને તાકતા વર્ષો થયા. માછલીની આંખ તો પડવારમાં વીંધી અમે. ત્રાજવે ઊભા રહીને તાકતા વર્ષો થયા. એક સપનું આંખમાં ઉગાડતા વર્ષો થયા. ને પછી એને જ પાછું દાટતા વર્ષો થયા. એક બીજી રચના અંગત રીતે મને ગમતી રચના, એક બે રચનાઓ મને એમ થાય કે હું ફરમાઈશ સિવાયની પણ લઉં કે જે મને ગમે છે. ખાસ કરીને આ એક ગઝલ કે જેની રવાની મને ખૂબ ગમે છે. ગઈકાલે મિત્રોની સાથે બેઠા હતા ત્યારે પણ રજૂ કરેલી. એમાંના ઘણા બધા મિત્રો પણ અહીંયા છે. કે જે કહેવું છે એ કહી શકાતું નથી. જે કહેવું છે એ કહી શકાતું નથી. અને મૌન પણ રહી શકાતું નથી. જે કહેવું છે એ કહી શકાતું નથી. અને મૌન પણ રહી શકાતું નથી. અહીં એક પળ પણ જીવાતું નથી. અહીં એક પળ પણ જીવાતું નથી. અહીંથી કશે જઈ શકાતું નથી. જે કહેવું છે એ કહી શકાતું નથી. અને મૌન પણ રહી શકાતું નથી. અહીં એક પળ પણ જીવાતું નથી. અહીંથી કશે જઈ શકાતું નથી. આ સપનું જે અહીંયા તો ફળતું નથી.
આ સપનું જે અહીંયા તો ફળતું નથી એ બીજાને પણ દઈ શકાતું નથી. આ સપનું જે અહીંયા તો ફળતું નથી એ બીજાને પણ દઈ શકાતું નથી. સમય તો યુગોથી થીજીને ઊભો, સમય તો યુગોથી થીજીને ઊભો, અમારાથી કાં વહી શકાતું નથી. સમય તો યુગોથી થીજીને ઊભો, અમારાથી કાં વહી શકાતું નથી. ને વિવાદો ટળે એથી બસ ચૂપ છું, વિવાદો ટળે એથી બસ ચૂપ છું, છતાં આળ આ લઈ શકાતું નથી. વિવાદો ટળે એથી બસ ચૂપ છું, છતાં આળ આ લઈ શકાતું નથી. ને દે મુશ્કેલીઓ હાથ માથે ન રાખ, દે મુશ્કેલીઓ હાથ માથે ન રાખ, તને એમ છે સહી શકાતું નથી. દે મુશ્કેલીઓ હાથ માથે ન રાખ, તને એમ છે સહી શકાતું નથી. ને ફૂટ્યું જે ઘડીએ નકામું થશે, ફૂટ્યું જે ઘડીએ નકામું થશે, આ વાસણ નવું લઈ શકાતું નથી. ફૂટ્યું જે ઘડીએ. નમસ્તે હેમાંગભાઈ, વેલકમ. ફૂટ્યું જે ઘડીએ નકામું થશે, આ વાસણ નવું લઈ શકાતું નથી. ને લખી જાય ફાળામાં શ્વાસો બધા, લખી જાય ફાળામાં શ્વાસો બધા, પછી આવજે કહી શકાતું નથી. લખી જાય ફાળામાં શ્વાસો બધા, પછી આવજે કહી શકાતું નથી. જે કહેવું છે એ કહી શકાતું નથી, અને મૌન પણ રહી શકાતું નથી. એક બીજી રચના ફરીથી અંગત રીતે મને ગમતી, કે વાર્તાનો એ વારસ નીકળે, વાર્તાનો એ વારસ નીકળે, આપણી અંદર સિસિફસ નીકળે. સિસિફસની કથાથી આપ સૌ વાકેફ હશો. ગ્રીક માઇથોલોજી ની આ વાત છે કે સિસિફસને એક એવો શ્રાપ હતો કે મોટો પથ્થર અને પર્વતની ટોચ ઉપર ધક્કો મારતા મારતા લઈ જવાનો, અને દરેક વખતે એ ટોચ સુધી પહોંચે અને એ પથ્થર છે પાછો ગબડે, અને આખી જિંદગી છે એક વ્યર્થ એક્સરસાઇઝની અંદર એની જતી હોય. આપણે પણ જિંદગીની અંદર આવા વ્યર્થ પ્રયત્નોમાં ઘણા બધા વર્ષો ગુમાવી બેસતા હોઈએ છીએ. એ સંદર્ભ આ મતલામાં લાવ્યો છું કે વાર્તાનો એ વારસ નીકળે, આપણી અંદર સિસિફસ નીકળે, ને ખંતથી જે ખેલમાં ઝંપલાવીએ, ખંતથી જે ખેલમાં ઝંપલાવીએ, એ અંતે એક સર્કસ નીકળે. વાર્તાનો એ વારસ નીકળે, આપણી અંદર સિસિફસ નીકળે, ખંતથી જે ખેલમાં ઝંપલાવીએ, એ અંતે એક સર્કસ નીકળે. ને એક નિયમ પાળવો સૌને ગમે, એક નિયમ પાળવો સૌને ગમે, કાઢવાનો જેટલો કસ નીકળે. એક નિયમ પાળવો સૌને ગમે, કાઢવાનો જેટલો કસ નીકળે. ને કાંઈ મેં પૂછ્યું નથી એ બીકથી, કાંઈ મેં પૂછ્યું નથી એ બીકથી, ક્યાંક એની દુખતી નસ નીકળે. કાંઈ મેં પૂછ્યું નથી, કાંઈ મેં પૂછ્યું નથી એ બીકથી, ક્યાંક એની દુખતી નસ નીકળે. ને જોજનોનું હોય અંતર એ છતાં, જોજનોનું હોય અંતર એ છતાં, જો ચીરું છાતી તું ચોક્કસ નીકળે. જોજનોનું હોય અંતર એ છતાં, જો ચીરું છાતી તું ચોક્કસ નીકળે. ને આ પીડાની નાભીનું નિશાન લ્યો, આ પીડાની નાભીનું નિશાન લ્યો, એકને અટકાવતા 10 નીકળે. આ પીડાની નાભીનું નિશાન લ્યો, એકને અટકાવતા 10 નીકળે. ને થાય આપણને દયાએ દાખવે, થાય આપણને દયાએ દાખવે. ને રાહમાં એ હોય કે બસ નીકળે, થાય આપણને દયાએ દાખવે.
રાહમાં એ હોય કે બસ નીકળે વાર્તાનો એ વારસ નીકળે, આપણી અંદર સિસિફસ નીકળે. યસ, આ પણ એક એવી રચના કે જે આ જગતના કવિતા જગતના જે મિત્રો છે એમને બહુ ગમે છે અને બહુ વખાણી એમણે. મને પણ અંગત રીતે ગમતી ગઝલ કે એક ચહેરો તરવરે કાગળ ઉપર. પધારો દાનભાઈ, વેલકમ ફીભાઈ, ફીરુભાઈ. એક ચહેરો તરવરે કાગળ ઉપર ને ઉદાસી અવતરે કાગળ ઉપર. એક ચહેરો તરવરે કાગળ ઉપર ને ઉદાસી અવતરે કાગળ ઉપર, સ્વપ્ન જે સળગી ગયેલું આંખમાં, સ્વપ્ન જે સળગી ગયેલું આંખમાં, રાખ બસ એની ખરે કાગળ ઉપર. સ્વપ્ન જે સળગી ગયેલું આંખમાં, રાખ બસ એની ખરે કાગળ ઉપર, ને કોક મારામાંથી નીકળીને પછી, કોક મારામાંથી નીકળીને પછી મારો પીછો આદરે કાગળ ઉપર. કોક મારામાંથી નીકળીને પછી મારો પીછો આદરે કાગળ ઉપર, ને શાહી પીડાને કલમ ચિત્કારને, શાહી પીડાને કલમ ચિત્કારને કોણ કોને છાવરે કાગળ ઉપર. શાહી પીડાને કલમ ચિત્કારને કોણ કોને છાવરે કાગળ ઉપર, ને દર્દને રંગે ડુમાઓ ચિતરે. દર્દને રંગે ડુમાઓ ચિતરે, શું બીજું શાયર કરે કાગળ ઉપર. દર્દને રંગે ડુમાઓ ચિતરે, શું બીજું શાયર કરે કાગળ ઉપર, ને એ વફાનું બેસણું રાખે અને, એ વફાનું બેસણું રાખે અને એક બે ફૂલો ધરે કાગળ ઉપર. એ વફાનું બેસણું રાખે અને એક બે ફૂલો ધરે કાગળ ઉપર, ને માછલીની આંખ અહીં વિંધ્યા કરું. નમસ્તે વિવેકભાઈ. માછલીની આંખ અહીં વિંધ્યા કરું, કોઈ આવીને વરે કાગળ ઉપર. માછલીની આંખ અહીં વિંધ્યા કરું, કોઈ આવીને વરે કાગળ ઉપર. એક ચહેરો તરવરે કાગળ ઉપર, ને ઉદાસી અવતરે કાગળ ઉપર. હા ફિરદોસભાઈ, આવતો એ ચાલશે. ઓકે, આમ તો એ રચનાની ફરમાઈશ બહુ બધા મિત્રોએ કરી, પણ મેં બધાને ના પાડી હતી, કારણ કે સ્વાભાવિક છે કે સ્વરાંકનની રચના છે, એની અંદર કદાચ કાવ્યતત્વ એટલું બધું નથી, પણ જેણે ગાય છે એ જ જો સામે હોય અને એ જ જ્યારે ફરમાઈશ કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે મારે એ રચના લેવી જોઈએ. પણ તમને બધાને વિનંતી કરું છું કે મારી વોલ ઉપર, યુટ્યુબ ઉપર પણ આ રચના છે, અને ફિરદોસભાઈએ ખૂબ સુંદર કમ્પોઝિશન આનું કર્યું છે અને બહુ જ મજાનું ગાયું છે. કે આવ તો એ ચાલશે, ના આવ તો એ ચાલશે. આવ તો એ ચાલશે, ના આવ તો એ ચાલશે, દૂરથી બસ વાલ તું વરસાવ તો એ ચાલશે. આવ તો એ ચાલશે, ના આવ તો એ ચાલશે, દૂરથી બસ વાલ તું વરસાવ તો એ ચાલશે, ને એક પળ પૂરતો હશે લગાવ તો એ ચાલશે. એક પળ પૂરતો હશે લગાવ તો એ ચાલશે, એ પછી કાયમ રહે અભાવ તો એ ચાલશે. આવ તો એ ચાલશે, ના આવ તો એ ચાલશે, દૂરથી બસ વાલ તું વરસાવ તો એ ચાલશે, ને એક પળ પૂરતો હશે લગાવ તો એ ચાલશે, ને પછી કાયમ રહે અભાવ તો એ ચાલશે, ને સાવ તો પીડાથી અળગા થઈ શકાવાનું નથી. સાવ તો પીડાથી અળગા થઈ શકાવાનું નથી. રૂઝતા હો એક બે જો ગાવ
તોય ચાલશે. સાવ તો પીડાથી અળગા થઈ શકાવાનું નથી. રૂજતા હો એક બે જો ઘાવ તોય ચાલશે ને છું નસીબવંતો કે તારી યાદ મારી સંગ છે. છું નસીબવંતો કે તારી યાદ મારી સંગ છે. જો મળે ના એક પણ સરપાવ તોય ચાલશે. છું નસીબવંતો કે તારી યાદ મારી સંગ છે. જો મળે ના એક પણ સરપાવ તોય ચાલશે ને ત્યાં કિનારે કોઈ મારી રાહ જુએ છે હવે. ત્યાં કિનારે કોઈ મારી રાહ જુએ છે હવે. છોને ચાહે ડૂબવાને નાવ તોય ચાલશે. ત્યાં કિનારે કોઈ મારી રાહ જુએ છે હવે. છોને ચાહે ડૂબવાને નાવ તોય ચાલશે. આવ તોય ચાલશે, ના આવ તોય ચાલશે. દૂરથી બસ વાલ તું વરસાવ તોય ચાલશે. લગભગ છેલ્લી 10 મિનિટ આપણી પાસે છે. મુકેશભાઈ વેલકમ, રિધિ વેલકમ, ઉદયભાઈ થેન્ક યુ, ચિગ્નાબેન થેન્ક યુ. 10 મિનિટ છે તો હવે મને એવું લાગે છે કે હું હિન્દી રચનાઓ ઉપર જાઉં અને થોડીક હિન્દી ઉર્દુ રચનાઓ આપ સૌને સંભળાવું. મને ખબર નથી હું કેટલો એમાં નીવડેલો છું, પણ મિત્રોને ગમે છે રચનાઓ તો વાંચવાનું મન થાય. અને ખાસ તો ફરમાઈશ હોય છે બધાની કે તુझी को सोचता हूँ, तुझी को सोचता हूँ फिर भी तेरा क्यों नहीं होता. तुझी को सोचता हूँ फिर भी तेरा क्यों नहीं होता. घनी रातों का कोई भी सवेरा क्यों नहीं होता. तुझी को सोचता हूँ फिर भी तेरा क्यों नहीं होता. घनी रातों का कोई भी सवेरा क्यों नहीं होता. तू शामिल है मेरी हर सांस में मेरे तसव्वुर में. तू शामिल है मेरी हर सांस में मेरे तसव्वुर में. तुम्हारी जिंदगी में मेरा हिस्सा क्यों नहीं होता. तू शामिल है मेरी हर सांस में मेरे तसव्वुर में. तुम्हारी जिंदगी में मेरा हिस्सा क्यों नहीं होता. कभी ताउम्र मिल जाए कोई दो चाहने वाले. कभी ताउम्र मिल जाए कोई दो चाहने वाले. जमाने भर में ऐसा कोई किस्सा क्यों नहीं होता. कभी ताउम्र मिल जाए कोई दो चाहने वाले. जमाने भर में ऐसा कोई किस्सा क्यों नहीं होता. हमेशा कोसते रहते हो मेरी हर कमी को तुम. हमेशा कोसते रहते हो मेरी हर कमी को तुम. लो अब तो मैं भी हैरान हूं मैं अच्छा क्यों नहीं होता. हमेशा कोसते रहते हो मेरी हर कमी को तुम. लो अब तो मैं भी हैरान हूं मैं अच्छा क्यों नहीं होता. खुद ही निकले थे मुझको कत्ल करके अपने हाथों से. खुद ही निकले थे मुझको कत्ल करके अपने हाथों से. खुद ही अब पूछते हो कि मैं जिंदा क्यों नहीं होता. खुद ही निकले थे, खुद ही निकले थे मुझको कत्ल करके अपने हाथों से. खुद ही अब पूछते हो कि मैं जिंदा क्यों नहीं होता. तुझी को सोचता हूँ फिर भी तेरा क्यों नहीं होता. घनी रातों का कोई भी सवेरा क्यों नहीं होता. और एक गजल. थैंक यू हर्षद भाई, थैंक यू हार्दिक भाई, वारिश भाई थैंक यू, हेमंग भाई थैंक यू. जीने की कोशिश में जीना आ जाता है. मतला जोजो. जीने की कोशिश में जीना आ जाता है लेकिन फिर भी यार पसीना आ जाता है. जीने की कोशिश में जीना आ जाता है लेकिन फिर भी यार पसीना आ जाता है. तकदीरों का ताला खोल न पाया कोई. तकदीरों का ताला खोल न पाया कोई. कुछ भी कर लो वक्त कमीना आ जाता है. जीने की कोशिश में जीना आ जाता है लेकिन फिर भी यार पसीना आ जाता है. तकदीरों का ताला खोल न पाता कोई. कुछ भी कर लो वक्त कमीना आ जाता है. मैं खाने का रास्ता चाहे अनजाना हो. मैं खाने का रास्ता चाहे अनजाना हो. दर्द बुलाने निकलो
पीना आ जाता है। थैंक यू स्नेही भाई। मैं खाने का रास्ता चाहे अनजाना हो, दर्द बुलाने निकलो पीना आ जाता है। अपने बारे में अपनों की बातें सुनकर, अपने बारे में अपनों की बातें सुनकर अपने होठों को भी सीना आ जाता है। अपने बारे में अपनों की बातें सुनकर अपने होठों को भी सीना आ जाता है। मैंने माँ के कदमों में सर रखा अपना, मैंने माँ के कदमों में सर रखा अपना, उसमें मक्का और मदीना आ जाता है। मैंने माँ के कदमों में सर रखा अपना, उसमें मक्का और मदीना आ जाता है। जीने की कोशिश में जीना आ जाता है, लेकिन फिर भी यार पसीना आ जाता है। એક રચનાની ફરમાઈશ મને મિત્રોએ કરી છે। સ્વાભાવિક રીતે આમ તો સામાન્ય રીતે આ રચના હું પઠનમાં નથી લેતો હોતો, એટલે કદાચ જે મિત્રો રેગ્યુલરલી મને સાંભળી રહ્યા છે એમના માટે આ નવી પણ બને, એટલે એ ફાયદો પણ છે આની અંદર। અને ગમતી રચના છે, પણ ખબર નહીં પઠન કરવાનું ઓછું બન્યું છે। આનો પણ મતલબ ખાસ સાંભળજો તો, कि न जाने किसने कह दिया तुम्हें खराब है ये, न जाने किसने कह दिया तुम्हें खराब है ये, जहां में सबसे लाजवाब है शराब है ये। न जाने किसने कह दिया तुम्हें खराब है ये, जहां में सबसे लाजवाब है शराब है ये। मेरे करीब से गुजरी तो मुस्कुराई तुम, मेरे करीब से गुजरी तो मुस्कुराई तुम, यकीन मैं कैसे करूं सच है या कि ख्वाब है ये। न जाने किसने कह दिया तुम्हें खराब है ये, जहां में सबसे लाजवाब है शराब है ये। मेरे करीब से गुजरी तो मुस्कुराई तुम, यकीन मैं कैसे करूं सच है या कि ख्वाब है ये। मैं बहुत कुछ तेरी दो आंखों में पढ़ पाता हूं, मैं बहुत कुछ तेरी दो आंखों में पढ़ पाता हूं, क्या मेरे सामने खुली पड़ी किताब है ये। मैं बहुत कुछ तेरी दो आंखों में पढ़ पाता हूं, क्या मेरे सामने खुली पड़ी किताब है ये। वो लोग जिसने तुम्हें देख लिया था छत पे, वो लोग जिसने तुम्हें देख लिया था छत पे, उन्होंने रात भर पूछा कि माहताब है ये। वो लोग जिसने तुम्हें देख लिया था छत पे, उन्होंने रात भर पूछा कि माहताब है ये। यूं आके जिंदगी में जिंदगी रोशन कर दो, यूं आके जिंदगी में जिंदगी रोशन कर दो। हटा लो रुख से जो हिजाब है नकाब है ये। यूं आके जिंदगी में जिंदगी रोशन कर दो। हटा लो रुख से जो हिजाब है नकाब है ये। मेरी आंखों ने तुम्हें एक सवाल पूछा है, मेरी आंखों ने तुम्हें एक सवाल पूछा है। निगाहें तुमने झुका दी है, क्या जवाब है ये। मेरी आंखों ने तुम्हें एक सवाल पूछा है, निगाहें तुमने झुका दी है, क्या जवाब है ये। न जाने किसने कह दिया तुम्हें खराब है ये, जहां में सबसे लाजवाब है शराब है ये। છેલ્લી બે રચનાઓ લઈ લઈએ, બંને હિન્દી રચનાઓ જ લઈએ। થેન્ક યુ વિરાણી સાહેબ, થેન્ક યુ પલ્લવીબેન। निभाने का हुनर ना हो तो फिर तुम प्यार मत करना, निभाने का हुनर ना हो तो फिर तुम प्यार मत करना। समझकर खेल रिश्तों में कभी इकरार मत करना, निभाने का हुनर ना हो तो फिर तुम प्यार मत करना। समझकर खेल रिश्तों में कभी इकरार मत करना। कई बातें जो दरवाजों में दब जाए तो अच्छा है, कई बातें जो दरवाजों में दब जाए तो अच्छा है।
जरा सी बात का देखो यहां अखबार मत करना। निभाने का हुनर ना हो तो फिर तुम प्यार मत करना। समझकर खेल रिश्तों में कभी इकरार मत करना। कई बातें जो दरवाजों में दब जाए तो अच्छा है। जरा सी बात का देखो यहां अखबार मत करना। सुनाएगा बहुत कुछ ये जमाना, सुनने बैठोगे। सुनाएगा बहुत कुछ ये जमाना, सुनने बैठोगे। सही जब जा रहे हो गैर की दरकार मत करना। थैंक यू दान भाई, थैंक यू राकेश भाई, दिलीप सिंह आभार। सुनाएगा बहुत कुछ, सुनाएगा बहुत कुछ ये जमाना, सुनने बैठोगे। सही जब जा रहे हो गैर की दरकार मत करना। सड़क पर एक बच्चा रो रहा, भूखा सा नंगा सा। सड़क पर एक बच्चा रो रहा, भूखा सा नंगा सा। वहीं रुक जाओ, मंदिर में कोई फुलहार मत करना। सड़क पर एक बच्चा रो रहा, भूखा सा नंगा सा। वहीं रुक जाओ, मंदिर में कोई फुलहार मत करना। तुम्हारी बेरुखी पर भी दुआ जिसकी जुबां पर हो। तुम्हारी बेरुखी पर भी दुआ जिसकी जुबां पर हो। अगर वो जिंदगी भी मांग ले इनकार मत करना। तुम्हारी बेरुखी पर भी दुआ जिसकी जुबां पर हो। अगर वो जिंदगी भी मांग ले इनकार मत करना। निभाने का हुनर ना हो तो फिर तुम प्यार मत करना। समझ कर खेल रिश्तों में कभी इकरार મત કરના। આજના અને આમ જુઓ તો લોકડાઉનના અને કોરોનાના સમયગાળાના 50મા કાર્યક્રમની છેલ્લી ગઝલ તમારા સૌની સમક્ષ રજૂ કરું છું। આ ગઝલ મારા કવિતા કક્ષના મિત્રોને ખૂબ ગમે છે, એટલે હંમેશા કોઈ પણ પઠન હોય તો સમાપન છે આ ગઝલથી કરતો હોઉં છું। રાહ જોઉં છું કે ક્યારે એ લોકો એમ કહે કે હવે અમે થાકી ગયા આ રચના સાંભળી સાંભળીને, પણ મને પણ ખૂબ ગમતી રચના છે। વેલકમ નીરવ। कि चाहिए जब वो तब नहीं आता, चाहिए जब वो तब नहीं आता, सबके हिस्से में सब नहीं आता। चाहिए जब वो तब नहीं आता, सबके हिस्से में सब नहीं आता। कैसे बेवक्त आ गए हो तुम, कैसे बेवक्त आ गए हो तुम, इश्क तुमको अदब नहीं आता। चाहिए जब वो तब नहीं आता, सबके हिस्से में सब नहीं आता। कैसे बेवक्त आ गए हो तुम, इश्क तुमको अदब नहीं आता। झूठ बोले तो जीत ले उनको, झूठ बोले तो जीत ले उनको, हमको ऐसा कसब नहीं आता। झूठ बोले तो जीत ले उनको, हमको ऐसा कसब नहीं आता। शायरी दे के मुझको जाता है, शायरी दे के मुझको जाता है, दर्द ये बेसबब नहीं आता। शायरी दे के मुझको जाता है, दर्द ये बेसबब नहीं आता। अश्क मत ढूंढिए इन आंखों में, अश्क मत ढूंढिए इन आंखों में, पहले आता था अब नहीं आता। अश्क मत ढूंढिए, अश्क मत ढूंढिए इन आंखों में, पहले आता था अब नहीं आता। रब के हाथों का है खिलौना तू, रब के हाथों का है खिलौना तू, तेरे हाथों में रब नहीं आता। रब के हाथों का है खिलौना तू, तेरे हाथों में रब नहीं आता। खुश रहो तो खुशी मिले लेकिन, खुश रहो तो खुशी मिले लेकिन, बहुतों को ये ढब नहीं आता। खुश रहो तो खुशी मिले लेकिन, बहुतों को ये ढब नहीं आता। चाहिए जब वो तब नहीं आता, सबके हिस्से में सब नहीं आता। सो थैंक यू वेरी मच फ्रेंड्स। खास तो હર્ષદ સોલંકી, કૌશલ સુથાર અને અન્ય મિત્રો જે કોઈ મહેસાણા કાવ્ય સભા સાથે જોડાયેલા છે, સૌને હું ફરી એકવાર એમનો આભાર વ્યક્ત કરું છું, મારી કૃતજ્ઞતા વ્યક્ત કરું છું।
કે મને આ તક આપી અને આપ સૌ પ્રમાણમાં સારી કહી શકાય એવી સંખ્યામાં એક ધારા અહીંયા ઉપસ્થિત રહી અને મને સતત પ્રોત્સાહિત કરતા રહ્યા. મારા શબ્દને મારી નાની મોટી જે લાયકાત છે, જે આવડત છે, એને આ પ્રકારે આપ સૌએ વધાવી. ખૂબ આભારી છું. થેન્ક યુ વેરી મચ. નમસ્કાર.